નમસ્કાર મિત્રો, મારી ચેનલ પીએમ શાયરમાં તમારું હાર્દિક સ્વાગત છે। બકુડી નાનકડી યાદ છે મારી ઈચ્છાઓની, જેમાં પહેલી પણ તું અને છેલ્લી પણ તું। જીવનમાં બધા સાથે પ્રેમથી વર્તો, જેથી જ્યારે તમને કોઈ પૂછે કે તમે પ્રેમમાં છો, ત્યારે તમે ગર્વથી કહી શકો કે હું પ્રેમમાં નથી, પ્રેમ મારામાં છે। ચહેરાથી સુંદર તો બહુ બધાને મળે છે, પણ જેનું દિલ સુંદર હોય એવા તો નસીબવાળાને જ મળે છે। મારા પ્રેમની ક્યાં કોઈ સીમા જ છે, પ્રિય દિવસે ને દિવસે વધતો જાય છે। એક તારા જ વિચારોમાં ખોવાઈ જાઉં છું, જ્યારે પણ કોઈ વાત મારા લગ્નની કરે છે। આજે મન મારું બહુ ખુશ છે, કેમ કે આજે તું મને મળવા આવી, પણ થોડુંક દુઃખ પણ છે, કારણ કે કાલે આપણે મળી નહીં શકીએ તો એની ચિંતા છે। લવ કરો તો નિભાવતા પણ શીખો સાહેબ, આ કઈ પાણીનો ગ્લાસ નથી કે અડધો પીને મૂકી દીધો। પ્રેમ કોઈ કરવાવાળી ચીજ નથી, પ્રેમ એ ફિલિંગ છે, જે હર કોઈના માટે આવતી નથી, અને જેના માટે એકવાર પણ આવી જાય તો તે જિંદગીભર જાતી નથી। એ મારી સાથે લડે છે અને મારી માટે આખી દુનિયા સામે લડી શકે છે। એમની નજરમાં ફરક આજે પણ નથી, પહેલા ફરી ફરીને જોતા હતા ને હવે જોઈને ફરી જાય છે। અમને સમયની પરવા નથી, પણ જ્યારે તમે મળ્યા ત્યારે અમે તેની પણ કાળજી રાખવા લાગ્યા। સોનું રાખવા માટે લોકર મળવું બહુ સરળ છે, પૈસા રાખવા માટે બેંક મળવી બહુ સરળ છે, પણ દિલની વાત રાખવા સાચી વ્યક્તિ મળવી એ બહુ મુશ્કેલની વાત છે આજકાલ। સાંભળ, બહુ જ લાંબી વાતો કરવી છે તારી સાથે, તું આવજે તારી આખી જિંદગી લઈને મારી પાસે। ભલે બાય કહીને પણ તને ઓનલાઈન જોઈ છે, છતાં આંખ બંધ કરીને નજર સામે જોઈ છે। શું ફાયદો આ વીજળીના ચમકારાઓનો, જ્યારે પાસે કોઈ ડરીને ગળે લગાવવા વાળી જ ના હોય। તે રડ્યા ફક્ત મોહબ્બતમાં બે ચાર આંસુ, અને અમે રડ્યા તો બેસી ગયું ચોમાસું। હાથ પકડો તો એવી રીતે પકડો કે સાપ હાથમાં નહીં હૃદયમાં છપાઈ જાય। હે મહાદેવ, હું જેને પ્રેમ કરું છું એને હંમેશા માટે ખુશ રાખજો, બસ આટલી જ પ્રાર્થના છે। હોય પગલી, ભલે ને તું આવતીકાલે કોઈની વહુ જ ના હોય, પણ હવે તું મને મળી તો મારા લકીરોમાં તારાથી શું બહુ હોય। રોજ એક ઈચ્છા મનમાં જાગે છે, આ દિલ હવે તમને જ મળવા માંગે છે। વરસાદના છાંટા શીખવે છે કે જિંદગીની સૌથી અદ્ભુત ક્ષણો પકડી શકાતી નથી, ફક્ત માણી શકાય છે। કંઈ પૂછતો નથી છતાં બધું જાણતો રહે છે, અંતરે રહેવા છતાં અંતરમાં મહેકતો રહે છે। તમે યાદ નથી કરતા અને અમે ભૂલી નથી શકતા, તમે હસાવી નથી શકતા અને અમે રડાવી નથી શકતા। એવો ખૂબસૂરત છે આપણો પ્રેમ, તમે જાણી નથી શકતા અને અમે કહી નથી શકતા। ये इश्क भी क्या अजीब बीमारी है, जिंदगी हमारी लेकिन तबल तुम्हारी है। સાચા પ્રેમની કિંમત તેને જ ખબર હોય, જેનો પ્રેમ અધૂરો રહી ગયો હોય। તમે અમને પ્રેમ કરો કે ના કરો એ તમારી મરજી છે, પણ અમે તમને છેલ્લા શ્વાસ સુધી પ્રેમ કરશું એ અમારી મરજી છે। પ્રેમની કોરી કિતાબ છે, મંજિલ ન રહી યાદ, ન રસ્તો, ન દિશા યાદ, અંદરથી એ સંભળાય કે છેટે જવા ન દે, એક તો પછી મદિરા છે ને ગળું જામ છે। જ્યારે પણ કોઈ તમારું નામ લેશે,
ત્યારે ખબર નથી કે કેમ તમારો ચહેરો દેખાય છે. મારો હાલ પૂછવાનો ટાઈમ નથી આજે એની પાસે સાહેબ, જેને એક સમયે શિફ્ટીમાં મારી ચિંતા થતી હતી. અમને સમયની પરવા નથી, પણ જ્યારે તમે મળ્યા ત્યારે અમે તેની પણ કાળજી રાખવા લાગ્યા. આકાશ હેરાન છે જોઈને મારા ચાંદને જમી પર. પછી હું એમાં ખોઈ બેઠો છું. એમાં મોટી વાત શું છે? અમસ્તા જ હોઠ પર એક મીઠું હાસ્ય આવી જાય છે. આમ જ બેઠો હોઉં છું ને તારો ખ્યાલ આવી જાય છે. દિલથી જીવતા રહીશું આપણે એકબીજાના સાથમાં. તું મારી યાદમાં અને હું તારા ધબકારામાં. જિંદગીએ એક વાત તો શીખવાડી દીધી, દોસ્તી કરો કે પ્રેમ, કોઈ પાસે આશા ન રાખવી. જીવનમાં અંત સુધી તારી રાહ જોઈશ. તારું દિલ કરે ત્યારે આવી જજે, હું તારું સ્વાગત કરીશ. જે વ્યક્તિ તમારી સાથે દિલથી વાત કરે એને ક્યારેય દિમાગથી જવાબ ના આપવો જોઈએ. પ્રેમ પરસ્પર હોય તો જ નિભાવવાનો અર્થ છે. એક તરફી પ્રેમને ચિરંજીવીનું વરદાન મળે તો પણ વ્યર્થ છે. તને પામવી એ મંજિલ નથી, તને જિંદગીભર ખુશ જોવી એ મારું એકમાત્ર સપનું છે. વિજોગણ રાતનો ભાગે આંખોના પડદા પૂછે, પ્રેમના તાતણે કોઈ દિવસ દીવા ના થાય એ તો લોયા લખાય. હજારો ગોપીઓ ભલેને હોય દુનિયામાં, મને તો મારી રાધા જ સૌથી વધારે પ્રિય છે. યાદ બહુ આવે છે તારે, પછી આવી જાને જાન મારી. તું મિનિટનો કાંટો બનજે અને હું કલાકનો. સમય સારો આવશે ત્યારે બંને સાથે હશું. એકલતાનું કોઈ ઔષધ્ય શોધાય તો ઠીક છે, બાકી મિત્રતા જેવો કોઈ મલમ નથી. કાલે પણ તું જ હતી અને આજે પણ તું જ છે. મારી લાગણી પણ તું જ છો અને ભગવાન પાસે માંગણી પણ તું જ છો. મારી નિયતિમાં એવું લખાયું હશે કે હું તને ચાહું અને તને ખબર ના પડે, અને કદાચ તને ખબર પડે તો કોઈ ફરક ના પડે. તમે મને ખરાબ કે સારા નથી લાગતા, બસ તમે મને મારા લાગો છો. ખુદને પ્રેમથી ખર્ચોનો ખર્ચ રાખું છું, મારા મિત્રોને તો હૃદયની વચ્ચોવચ રાખું છું. હમસફર રોવડાવે એવો પણ ચાલશે, બસ મારા સિવાય બીજા કોઈને પ્રેમ ના કરવો જોઈએ. આદત એટલી પડી ગઈ છે હવે તારી કે તારા વગર રહેવાતું નથી. મારા જીવ, તને પામવા મારા નસીબમાં નથી. એના વિશે શું કહું, એનું નામ લેતા જ એનો ચહેરો સામે આવી જાય છે. પછી જે કહેવાનું હતું એ ભૂલાઈ જાય છે. ક્યારેક મન થાય છે કે એ પળોને સ્ટેચ્યુ કરી દઉં, જે પળોમાં તું મારી સાથે હોય છે. તું ફરી લે હિલ સ્ટેશન, બાકી મને તો તારા એક મીઠા સ્મિતથી જ ઠંડક મળી જશે. જીવનમાં ક્યારેય ભૂલ ના કરતા, કે જે વ્યક્તિ તમને જીવની જેમ ચાહે એને ગુલામ ના સમજતા.